नमस्कार गुजरात लाइव में आपनो स्वागत छे। राज्यभरना तमाम मुख्य समाचारों नी साथे हूं छु चित्रा। समाचारों नी शुरुआत करिए, महत्वपूर्ण समाचार आवी रहा छे। छोटा उदयपुर ना खाड़कुआमां डूबी जता त्रण बाळकोना मौत थया छे। आपने जणावी दईए के पावी जेतपुरना तालुकाना कालिकोई गामनी आ समग्र घटना बनी छे। महत्वनी बात छे के आ जे समग्र घटना बनी तेमां खाड़कुआमां डूबी जता त्रण मासूमना मौत थई चूक्या छे। हाल जे विगतो मळी रही छे ते अनुसार खाड़कुआमां एकाएका त्रण बाळको डूब्या અને કઈ રીતે તેઓ ત્યાં પહોંચ્યા હતા તેને લઈને હજુ કોઈ જાણકારી નથી મળી। રમતા રમતા તેઓ કદાચ અહીં પહોંચ્યા હોવાની આશંકા વ્યક્ત થઈ રહી છે। ત્રણ માસૂમ અહીં ખાળકુવામાં પડી જતા તેમના મોત થયા છે। તેમના પરિવારજનો અત્યારે શોકમાં છે। ત્રણ બાળકોના મોત થતા આખરે આપણે જણાવી દઈએ કે ત્રણે પરિવાર શોકાતુર। આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું ટીવી નાઇનના સંવાદદાતા મકબૂલ મંસૂરી પાસેથી। મકબૂલ, ખાળકુવામાં પડી જતા ત્રણ બાળકોના મોત થયા છે, અત્યારે આ સમગ્ર મામલે શું વિગતો છે અને શું ખાળકુવાને લઈને કોઈ પણ પ્રકારની પ્રશાસન સામેથી કોઈ વિગતો મળી રહી છે કે આખરે શેના માટે આ ખાળકુવો હતો? મિત્રો, હું તમને જણાવી દઉં કે આજે આદિવાસી વિસ્તારોની અંદર જે શૌચાલયો જે બનાવવામાં આવતા હોય છે, એ શૌચાલયો બનાવ્યા પછી જે બાજુમાં જે ખાળકુવા બનાવતા હોય છે, એ ખાળકુવા લગભગ મોટે ભાગે ગામડાઓની અંદર ખુલ્લા રહી જતા હોય છે। જેને કારણે ગત 28 તારીખના રોજ પણ જે પાવીજતપુર તાલુકાના કદવાલ ગામે બે બાળકોના મોત થયા હતા, એ જ રીતના આજે પણ આજે બપોર પછીના સમયના અંદર આજે ત્રણ બાળકો જે રમતા રમતા નીકળી ગયા હતા અને જે ખાળકુવાની અંદર જે પાણી ભરાયું હતું તેને કારણે લઈને આ જે ત્રણ બાળકો છે એ વારાફરી આજે ખાળાની અંદર ડૂબી ગયા હતા। તાત્કાલિક ગામ લોકોને ખબર પડતા જ આ બાળકોને કાઢી અને તાત્કાલિક હોસ્પિટલ પર લઈ જવાયા હતા, ત્યાં આગળ આ ત્રણે ત્રણ બાળકોને મૃત જાહેર કર્યા છે। બિલકુલ, આભાર મકબૂલ સમગ્ર મામલે જાણકારી આપવા બદલ। તો અહીં જે શૌચાલયો બનતા હોય છે, જે તમામ આદિવાસી વિસ્તાર હોય છે, ત્યાં બાજુમાં ખાળકુવા હોય છે અને તે સદંતર રીતે ખુલ્લા હોય છે અને તેની અંદર આ ત્રણ બાળકો પડી જતા તેમના મોત થયા છે। મહત્વની વાત છે કે ખાળકુવા જનરલી જે છોટા ઉદેપુર અને એ પ્રકારના આદિવાસી વિસ્તારો હોય છે ત્યાં ખુલ્લા જ રાખવામાં આવતા હોય છે, શૌચાલયની બાજુમાં જ તેને બનાવવામાં આવતા હોય છે અને ત્યાં આ ત્રણ બાળકો રમતા રમતા પહોંચ્યા હતા કે જેમનો પગ લપસી જતા તેઓ અંદર ખાબકી ગયા હતા।